ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઝટપટ બની જાય એવો દૂધને લાંબો ટાઈમ ઉકાળ્યા વગર ગુજરાતી ટ્રેડિશનલ દૂધ પાક બનાવીશું. બહુ ટેસ્ટી એવો અને ઘટ્ટ એવો સરળતાથી બની જશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં 3 ટેબલસ્પૂન જેટલા બાસમતી ચોખા લઈ સારી રીતે ધોઈ અને પાણી ભરી 10 મિનિટ જેવા પલાળી દીધા હતા. તો આ સ્ટેપ મેં પહેલેથી કર્યો હતો અને અહીંયા ચોખાનું પ્રમાણ 1 ટેબલસ્પૂન જેટલું જ હોય, પણ જો ઘરમાં બધાને ભાવતા હોય તો થોડા વધારે પણ લઈ શકો છો. હવે જડા તળિયાવાળી કઢાઈ લઈ અને એને આપણે ઘીથી આ રીતે ગ્રીસ કરી લઈશું. તો આ રીતે તળીએ અને સાઈડમાં તો દૂધ છે એ તળીએ અને સાઈડમાં ઓછું બેસે એટલા માટે ઘી તમારે લગાવી દેવાનું. તો આ એક ટ્રીક છે. હવે આપણે એમાં 1 લીટર દૂધ, તો મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે, પણ તમે ફૂલ ફેટ દૂધ પણ લઈ શકો છો. જે આપણે ટ્રીક વાપરવાના છીએ તો એનાથી કાંઈ ફેર નહીં પડે, તમે ગમે તે દૂધ લેશો. તમને મલાઈદાર જોવે તો તમારે ફૂલ ફેટ દૂધ લેવાનું. હવે દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકાળી લઈશું. તો સાઈડમાં આપણે દૂધ જ્યારે ગરમ ન હોય ત્યારે અડધો કપ જેટલું દૂધ આપણે કાઢી લઈશું. એ દૂધ આપણે પછી વાપરીશું. હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી હાઈ ફ્લેમ પર આપણે એને ઉકાળી લઈશું. તો અહીંયા ચલાવતા રહી અને તમારે ઉકાળી લેવાનું. ત્યાં સુધીમાં તો દૂધમાં ઉભરો આવી ગયો અને મેં ત્યાં સુધી સાઈડમાં તો ચોખા જે આપણે પલાળ્યા હતા એને મેં એકદમ પાણીમાંથી નિતારી આ રીતે ચારણીમાં કાઢી લીધા. પાણી નીતરી ગયું. ટિશ્યુ પેપર, કિચન પેપર લઈ લઈશું અને એના પર પલાળેલા અને નિતારેલા ચોખા ઉમેરી અને આપણે એકદમ એને કોરા કરવાના છે. તો આ રીતે કોરા થઈ જશે એટલે પછી આપણે એમાં ઘી ઉમેરી દઈશું અને ચોખા છે એ તળિયે બેસે નહીં અને સાથે સાથે જલ્દીથી થઈ જાય એટલા માટે તમારે આ ટ્રીકથી દૂધપાકમાં ચોખા ઉમેરશો તો ઉકળી પણ જલ્દી જશે, સાથે તળિયે બેસે પણ નહીં. એટલા માટે આ રીતે મેં ટિશ્યુ પેપર પર ચોખાને એકદમ ડ્રાય કરી લીધા. વાટકીમાં કાઢી લેશું અને એમાં આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી અને ચોખાને આપણે ઘીથી કોટ કરી લઈશું. તો ઘીથી કોટ કરેલા ચોખા તૈયાર છે. તો હવે દૂધ જે આપણે ઉકળવા મૂક્યો હતો એમાં એક ઉભરો આવી ગયો. ગેસની ફ્લેમ હવે સ્લો ટુ મીડિયમ કરી અને પલાળેલા અને ઘીથી કોટ કરેલા ચોખા ઉમેરી દઈશું અને આપણે એને 5 મિનિટ માટે થવા દઈશું. તો 5 થી 7 મિનિટ જેવું લાગશે. ડિપેન્ડ ગેસની ફ્લેમ તમે કેવી રાખી છે એ પ્રમાણે આપણે એને થવા દઈશું. હવે આપણે એને ચલાવતા રહી અને થવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું અને પછી ચોખા થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો આ રીતે ડોયો તમે મૂકીને રાખશો તો દૂધ છે એ કઢાઈમાં બહાર ઉભરાઈને નહીં આવે. મેં એને મીડિયમ ટુ લો ફ્લેમ પર રાખ્યું છે. હવે 1 ચપટી જેટલું કેસર લઈ અને ઉકળતા દૂધમાં આપણે એને 2-3 મિનિટ જેવું પલાળી સાઈડમાં મૂકીશું. અને હવે ચોખા આપણા થાય ત્યાં સુધીમાં જે ટ્રીક છે એ મિક્સર જારમાં ઝટપટ રેડી કરી લઈશું. તો 10 જેટલા કાજુ કે કાજુના ટુકડા સાથે અડધો કપ જેટલો દૂધ પાવડર. તો તમને 10 રૂપિયાના પેકમાં મળી જાય. તો 2 થી 3 પેક તમારા પર છે, તમારે કેટલો લેવો દૂધપાક ઘટ કરવા માટે. તો આ મિલ્ક પાવડર અને સાથે આપણે 6 થી 7 ટેબલ સ્પૂન જેટલી ખાંડ. તો ગળપણ તમારા ઘરમાં ખવાતું હોય એ રીતે લેશું અને આપણે એનો પાવડર રેડી કરી લઈશું. 3 થી 4 વાર પલ્સ કરી મેં આવો પાવડર રેડી કરી લીધો. હવે આપણે એમાં તો દૂધ છે આપણે જે પહેલાં ઠંડુ દૂધ કાઢ્યું હતું એ ઠંડુ દૂધ ઉમેરી દઈશું અને મિક્સરમાં આપણે એની પેસ્ટ જેવું તો ઘટ એવી પેસ્ટ રેડી થઈ જશે. તો એનાથી આપણો દૂધપાક ઘટ થશે. તો હું એને એકવાર પાછું ફેરવી લઈશ. તો મેં થોડું જે ઠંડુ દૂધ ઉમેર્યું પછી 2 થી 3 વાર પલ્સ કરી મિક્સ કર્યું એટલે આવું ઘટ્ટ દૂધ ક્રીમી એવું રેડી થઈ ગયું. તો આનાથી આપણો દૂધપાક છે એ ઘટ્ટ બનશે. તો આ ટ્રીક છે એટલે તમારે દૂધપાકને લાંબો ટાઈમ સુધી ઉકાળવું નહીં પડે. આ પેસ્ટ તમે ઉમેરશો એટલે માત્ર 5 જ મિનિટમાં તમારો દૂધપાક છે એ ઘટ્ટ થઈ જશે. તો બહુ તમે આ સારી એવી ટ્રીક છે અને ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. જે રાઈસ પલાળેલા ઉમેર્યા હતા એ હું તમને બતાવી દઈશ. તો જે ભાત છે
એકદમ પરફેક્ટ એવા કૂક થઈ ગયા. તો આ રીતે એકદમ સારા એવા સોફ્ટ થઈ જાય પછી જ આપણે પેસ્ટ ઉમેરીશું. તો અત્યારે એકદમ ગરમ છે. આ રીતે તમે હાથમાં ચોખાનો દાણો લેશો તો ઇઝીલી આ રીતે થઈ જવું જોઈએ. તો આ ચોખા એકદમ સરસ રીતે થઈ જાય પછી જ આપણે જે ખાંડવાળી પેસ્ટ બનાવી છે એ ઉમેરીશું. તો ચોખાનો દાણો જો પહેલાં કાચો હશે ને તમે ઉમેરશો તો ચોખાનો દાણો કાચો જ રહેશે. હવે આપણે આ પેસ્ટ ઉમેરી દઈશું. પેસ્ટ ઉમેરી અને દૂધપાક ઘટ્ટ થાય તો એને લગભગ 5 મિનિટ જેવું જ હવે લાગશે. તો 5 મિનિટમાં તમારો દૂધપાક છે એ ઘટ એવો રેડી થઈ જશે. તો હું એને 5 મિનિટ જેવું થવા દઈશ. તો તમારે કલાકો સુધી દૂધ ઉકાળવાની જરૂર નથી. આ પેસ્ટ ઉમેરશો એટલે 5 જ મિનિટમાં દૂધપાક તમારો ઘટ એવો રેડી થઈ જશે. તો આ ટ્રીક છે અને દૂધપાક તમારો બહુ જલ્દીથી રેડી થઈ જશે. તો 5 મિનિટ પછી આ રીતે દૂધ તમે જોઈ શકો છો જાડું એવું થઈ ગયું છે. હવે આપણે એમાં બીજી સામગ્રીઓ ઉમેરી દઈશું અને 2 મિનિટ જેવું થવા દઈશું. તો કેસરવાળું જે દૂધ છે એ ઉમેરી દઈશું. સાથે 1 થી 2 ટેબલ સ્પૂન જેટલી ચારોળી. તો ઘરમાં જેટલી પસંદ આવે એ રીતે તમે ઉમેરી શકો છો. સાથે 1 ટેબલ સ્પૂન જેટલા બદામના સ્લાઇસ, 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાના સ્લાઇસ મિક્સ કરી દઈશું. અને આ બધી સામગ્રીઓ થોડી સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે એટલે દૂધપાક આપણો બનીને તૈયાર. અને લાસ્ટમાં આપણે એલચીનો પાવડર અને થોડું જાયફળ ઉમેરી દઈશું. તો 2 મિનિટ જેવું હું એને થવા દઈશ. તો દૂધપાકને ઉકળતા હવે 2-3 મિનિટ થઈ ગઈ અને દૂધપાક ઉકળીને એકદમ ઘટ એવો રેડી થઈ ગયો. દૂધપાકને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું અને આપણે એને ઠંડો થવા દઈશું. તો ચોખા પણ એકદમ તળે સારી રીતે થઈ ગયા અને ચીપક્યા પણ બિલકુલ નથી. હલકું ગરમ હોય ત્યારે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર. તો હલકું ગરમ હોય ત્યારે એનો ફ્લેવર સારો એવો આવે. એકદમ ગરમ ગરમ આપણે નહીં ઉમેરીએ. સાથે જાયફળ બહુ સારો એવો ફ્લેવર આવશે. તો આ રીતે તો તમને જેટલું ફ્લેવર હોય એ રીતે મેં અહીંયા લગભગ 1/4 ટીસ્પૂન જેટલું જાયફળ ખમણીને ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને આપણો દૂધપાક છે એ રેડી થઈ ગયો. દૂધપાક જ્યારે હલકો ગરમ હોય ત્યારે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ એવો લાગશે. તો તમે એકવાર આ દૂધપાકની રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ ગુજરાતી દૂધપાકની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.